ફૂડીઝ, તો દેવ્યાનીઝ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ ક્રીમ, કન્ડેન્સ મિલ્ક કે કસ્ટર્ડ પાવડર વગર એકદમ સોફ્ટ ક્રીમી વેનીલા આઈસ્ક્રીમ। આ વેનીલા આઈસ્ક્રીમ તમે એકવાર બનાવી પછી ફ્રીઝમાં મૂકી જ્યારે બી જરૂર હોય ત્યારે યુઝ કરી શકો છો। આ વેનીલા આઈસ્ક્રીમ તમે કેરીના રસમાં કે પછી કોઈ પણ પ્રકારના મિલ્કશેકમાં, જ્યુસમાં તમે આ વેનીલા આઈસ્ક્રીમનો યુઝ કરી શકો છો। ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો ચાલો આપણે આ વેનીલા આઈસ્ક્રીમ બનાવવાનું શરૂ કરીએ। તો સૌપ્રથમ આપણે એક પેનમાં 500 ml દૂધ લઈશું અને તેમાં આપણે 4 ચમચી મિલ્ક પાવડર ઉમેરીશું। તમે કોઈ પણ બ્રાન્ડનો મિલ્ક પાવડર યુઝ કરી શકો છો। હવે આ દૂધવાળા પેનને આપણે ગેસ ઉપર ઉકળવા મૂકીશું। હવે આ રીતે ચલાવતા રહી દૂધને 1 થી 2 ઉફાળા આવે ત્યાં સુધી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળવાનું છે। હવે આ પેનમાં અડધો બાઉલ ખાંડ ઉમેરીશું અને ચલાવતા રહી ખાંડને ઓગાળી લેવાની છે। અને હવે દૂધ 5 થી 7 મિનિટ ઉકળે એટલે તેમાં 1 ચમચી ઘરના દૂધની મલાઈ ઉમેરીશું। મલાઈ ઉમેરવાથી આઈસ્ક્રીમ ક્રીમી બને છે। મલાઈ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો। હવે દૂધમાં 1 ઉફાળો આવી જાય પછી તેમાં 2 ચમચી કોર્નફ્લોર ઉમેરીશું અને સરસ મિક્સ કરી લઈશું। અને જો તમને દૂધમાં કોર્નફ્લોરના લમ્સ રહે એવું લાગે તો આ રીતે 2 મિનિટ બ્લેન્ડર કરી લેવાનું, જેથી એક સરખું આઈસ્ક્રીમ બેઝ તૈયાર થઈ જાય। હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી આ તૈયાર થયેલા આઈસ્ક્રીમ બેઝને ઠંડુ થવા મૂકી દઈશું। હવે આઈસ્ક્રીમ બેઝ ઠંડુ થઈ જાય એટલે તેમાં 2 થી 3 મિનિટ ફરી બ્લેન્ડર કરી લઈશું અને હવે તેને આ રીતે એક સ્ટીલના ડબ્બામાં ભરી ઢાંકણ ઢાંકી દઈશું। તેનો આપણે વેનીલા રોલ કટ બનાવીશું। હવે આપણે આ રીતે એક પ્લાસ્ટિકનો ડબ્બો લઈશું અને તેમાં આ આઈસ્ક્રીમ બેઝ ઉમેરી દઈશું અને ઢાંકણ બંધ કરી દઈશું। અને હવે બાકી વધેલા આઈસ્ક્રીમ બેઝને આપણે આ રીતની આઈસ્ક્રીમની પ્લાસ્ટિકની જે ડબ્બી હોય તેમાં ભરી દઈશું। તમે કોઈ પણ ડબ્બીમાં ભરી શકો છો। અને હવે આ ત્રણેય ડબ્બાને આપણે 3 થી 4 કલાક માટે રેફ્રિજરેટરમાં જામવા માટે મૂકી દઈશું। હવે 3 થી 4 કલાક પછી આપણે ડબ્બાને રેફ્રિજરેટરમાંથી બહાર કાઢીશું। તો હવે ડબ્બામાં તમે જોઈ શકતા હશો કે આઈસ્ક્રીમ થોડો જામી ગયો છે। તો આ આઈસ્ક્રીમને આપણે એક પેનમાં લઈ તેમાં ફરી બ્લેન્ડર કરીશું અને તે જ રીતે આ સ્ટીલના ડબ્બામાં પણ બ્લેન્ડર કરી લઈશું। અને હવે મેલ્ટેડ આઈસ્ક્રીમને ફરી પાછો ડબ્બામાં ભરી ઢાંકણ ઢાંકી જામવા માટે 5 થી 6 કલાક માટે રેફ્રિજરેટરમાં મૂકી દઈશું। આ રીતે 2 વાર બ્લેન્ડર કરવાથી આઈસ્ક્રીમમાં બરફની કણીઓ પણ નથી થતી અને આઈસ્ક્રીમ એકદમ સોફ્ટ અને ક્રીમી બને છે। હવે 5 કલાક પછી તમે જોઈ શકતા હશો કે આપણો આઈસ્ક્રીમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે। હવે સૌપ્રથમ આપણે સ્ટીલના ડબ્બામાંથી આઈસ્ક્રીમ વેનીલા રોલ કટ બહાર કાઢીશું। હવે આ ડબ્બાને 2 મિનિટ પાણીમાં રાખી ઊંધો કરી ડીમોલ્ડ કરી લઈશું। તો તમે જોઈ શકતા હશો કે કેટલો સરસ આપણો વેનીલા આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે। તો હવે ચપ્પુની મદદથી રોલ કટ કરી લઈશું।
હવે આપણે ડબ્બામાંથી આઈસ્ક્રીમ કાઢવાની સ્પૂનની મદદથી આ રીતે ડબ્બામાંથી લઈ ડીશમાં મૂકીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો બન્યો છે ને મસ્ત સોફ્ટ ટેસ્ટી આપણો વેનીલા આઈસ્ક્રીમ. તે જ રીતે આપણે ડબ્બીવાળો આઈસ્ક્રીમ પણ એટલો જ સરસ બની ગયો છે. તેને આપણે ડિમોલ્ડ નહીં કરીએ. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ઓછી સામગ્રીમાંથી એકદમ સોફ્ટ બરફની કણી ન રહે તેવો ક્રીમી આપણો વેનીલા આઈસ્ક્રીમ બનીને તૈયાર છે. ખરેખર ફ્રેન્ડ્સ, આ રીતે એકવાર તમે વેનીલા આઈસ્ક્રીમ બનાવજો. 100% તમને ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ વેનીલા આઈસ્ક્રીમ બનાવવાની રીત પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.